આ પાવન ધરતીની માલિકા માજીને દયાનો સાગર કહેવાય. માજીને નો ધારાનો આધાર કહેવાય. મિત્રો ભાટીના માળિયાના આંગણે વડા મારા બાપ વનિયા એકલી દેવી મારી ઓગાણની જૂની જગ્યાઓની દેવી બાપ ગરીબનો દુઃખી કણકો ખાવા ઉતરી છે આ જગ્યાની માલિકા ભાઈ. તારા આ જગ્યાની માલિકા પડી ગયેલ કોડે હોકારા કર્યા છે મારા બાપ વનિયા વિશ્વાસી. મારી માં શેપુજી મારી માં વાળવટી હે મારી ભંડારિયા કોની મેઘડી બાપ કદાય મિત્રો વિશ્વાસ કરી જાવ ને એટલે વિશ્વાસના ધર્મ નો વેળે ભાઈ. વિશ્વાસી બની બેહીરા અને આ માળિયાની જગ્યામાં ભલામણા જો પડી ગયેલ કોડામાંથી વાત ન કરું ને તે દાદા ભણ્યાના ભાગને શેઠની વાળવટી મેળવી માં રમાડી દો બાપ. ધર્મ કેમ રહેવું પડે? ધર્મ જોતું હોય જીણા મામા ધર્મ જોતું હોય ને તો ધર્મ રાખે ને ત્યાં રહેવું પડે. ધર્મ રાહે આહુડા કાઢવા પડે કે મારા બાપની દેવી હું નબળો સૌ મારો બાપ નબળો હોય છે પણ મારા બાપની દેવી હું નબળો નથી. સુખમાં તો ભાઈ હો હંગાતી હોય પણ દુઃખમાં બાપની દેવી સિવાય કોઈ ન હોય ભાઈ. રાજો સમય લેવો નથી કારણ મારી ઉગાણના માયડા મડાણની દેવી દાદા વનિયાના નબળા પાણી હાંભળનારી. કારણ કે ભાઈ મારા બાપ વનિયો વિશ્વાસી છે. ઘણી બે ઘણીનો મહેમાન બની છે સાહેબ. કુંજળી છે કાલે વાદળે બસલા મેલા જેના દરિયાના ભેટની માલી. સો મહિને જ્યારે વરામણું લાવે એમ કરે આ જગ્યાની માલિકા મારા બાપ વનિયા વિશ્વાસ દેવી મારી માં શેપુજી મારી માં વાળવટી હે મારી ભંડારિયા કોની મેલડી
તારી વસતી માથે તને દયા જાગી મારા દાદા વનિયાના લબડા ભાગલાની વિશ્વાસી આજ જઈને મારી કદાચ મુજે કરું કો આપો મને બાપ વનિયાની દેવી અને શેતર કનુકાનો હિસાબ દેતા પાછી પડું ને એ દિને મને શેત્રુજી વાણવટી મને ભંડારિયા કુવાની મેલ લઈને ખોટ લાગી દે મરી નાટ મરા દાદા નિયાના બળ ભાગલાની સમયને માન દેવું પડે નહીં તો સમયને માન દેવું પડે ભાઈ કારણ કે ભલા કાળ કેવા પડ્યા છે દોઈની વેળા પડી છે ભાઈ આ જગ્યાની માલિક તું મરી કરમની રેખાઓ વર દાદા વનિયાની રાજો કોણ લાવે મને લાઈટની દેવી મારા દાદા બિજલની દેવી મારા દાદા બિજલના ભીખાની મારી વસ્તી આ જગ્યાની મારી પાસે હું દાદા બિજલનો વ્યવહાર ભાગું આ માળિયાની જગ્યામાં કદાચ કોઈ રાવા લાગે કોઈ દેખડા લાગે મને દાદા બિજલની દેવીએ કોઈ ટક્કરો મારે મને ના એ દાદી બોલાવે અને રમણી હોકારો નો કરું ને એ દિન મને કદી પાવાની કાળીકરને ખોટ લાગી દે મરી ના મરી ના ભાગલ લેલા તર ભાગલ લે મરી આ માળિયાની જગ્યામાં નથી ભાઈઓનું જોર નથી હતા તારી સિવાય કોઈનું જોર નથી હો રૂપિયા પૈસા વાળા હોય ને ભાઈ એના કેસ તો ગાંધીનગરની કોરાટમાં હોય મનસુરભાઈ પણ નબળા હોય ને એના કેસ તો બાપની દેવીની કોરાટમાં પડ્યા હોય બાપ આજા માથે સસી સસલીનો ન્યાય કોણ કરે મરી પાવાની આમરી કોઈ ધોલનો ઘા કરે અને વેઠાનો નહીં જો પોસાનો હિસાબ લેવાનો જાવ ને લેવાનો ભાગ લે હું પાવાની દેવી મળી જાઉં મરી ના
હોબાલી લેનારી દેવી મિત્રો એ હવે મત દરિયે તારા લાવડા હોબાણા એ હવે મત દરિયે તારા લાવડા હોબાણા હોબા એ તને માને એકને માને આ હારવાની લાગે હોબા વડા બિહાર ભાયાની દીવી બનાવો મારા દાદા ભાયા બિહારની મારી રાજકોટની હવેલી એ મારા બાપા ભાયા વિહાજી જોજો વીરની જગ્યામાં મારી ઓછી સુરી છે ઓછી સુરી માયાનો નથી મારા બાપ ભાયા વિહાજી આપણો મારી વસ્તી જગત ની અંદર મારી ઓછી સુરી છે ને મારી ઓછી સુરીની માયા મેલું અને હારાનો હંગાત કરી કોઈ જાવ ને એટલે વિહા ભાયાની મને ખોડિયા ખોટ લાગી જાય ખોટ લાગી જાય ખોટ લાગી જાય મારા બાપા ભાયા વિહાની ખાલો દળી મારા બાપ ભાયા વિહારી બાપ ભાયા વિહારી જોજે હો બા જોજે ડબરું પાડ્યું છે ડબલા પાડ્યાની માયા નો બેઠી શું મારી રાતે વિહા ભાયાની દેવીને કદાચ ટપોરા મારો એક દિના સમયે મારા વિહે ને મારા ભાઈએ રાજકોટ ની જગ્યામાં ટપોરો માર્યો તો રાજકોટ की कंसा
મારી સંસારની ભવેલી મારા બાપ પ્રતાપસિંહની દેવી મારી માં વેસુના વિલાસની દેવી મિત્રો વડા મારા દાદા નાગ ગોવિંદ મારી માં હાકડી વિહળી મોમાં ભાગ કોઈને રૂપિયાનું જોર હોય, કોઈને ભાઈનું જોર હોય, કોઈને લાકડીનું જોર હોય, પણ નબળા હોય ને ભાઈ નબળા હોય ને એની બાપની દેવીનું જોર હોય ભાઈ. મારી ભાડેરની રમહાણોની દેવી મારા દાદા નાગ ગોવિંદના એ બધી ખાનાની કુવાને કાંઠે લઈ જઈ તારી વસ્તીને સરખો દેતી બધા મારા નાગ ગોવિંદ દેવી ત્યાં મારા દાદા નાગ ગોવિંદ ના વ્યવહાર સમય આવે પણ મારા બાપ નાગ ગોવિંદની દેવી વાર્તા માંગે મારી જગ્યામાં એક માળામાં મોતી થઈને બેહી જાવ અને ખમાની મારી પાસે જો ખોટ પડવા દઉં અને એક અનેક નો બનાવી દઉં ને એ કદી હું દાદા નાગ ગોવિંદની દેવી હકડી વેહરી મારું ઘર મારી દઉં મારી નાચ જમદારી જગ્યાઓ માથે મળી એ તારી જગ્યાઓમાં જેમ ભાડેની જગ્યામાં ભાવ હરિયા વાંધે લાગ માંડ્યા હતા એમ તારી વસ્તી હામાં કોઈ લાગ મારી અને ગામનો સીમાડો વટવા દઉં ને એ કદી દાદા નાગનું ખાધું મને હકડી વેહલીને ખોટું થઈ દે બાપ ખોટું થઈ દે બાપ હવા વ્યક્તિ નાગની નો બની જાવ ને એ બધી મારી હકડી વીસરીના નામનો સાડો
હાકારી રલી કિનારી વેલે અને હી મારો સોલંકી કુલનો શિરોમણી દાદો મારો પડાણાનો ગણી સાહેબ આશરો જગતનો સુરા તો ઘણા થયા પણ સોલંકી કુલમાં જી મારો આશરો દાદો થયો સાહેબ અમુક એના બોલ પડ્યા છે સાહેબ કોઈને હડકાયું કૂતરું કઈડે અને ફાળકી નો બાંધવી પડે પડાણા નો જવું પડે એ કરે ભલામણા જો સોલંકીના ગોળાનું પાણી પી જાય સોલંકીના ગોળાનું પાણી પી જાય ને હડકમાં થવા દઉં ને કરી તો મારા પડાણાના ઝાડવા લાગે મરી નાખ મરી નાખ મારા સડા આપણા હાલો મારા સડા આપણા રૂઠડા સાયરને મનાવી એક દી સાયર જોતો હતો બાબા અને ત્યારે ઓલા હસનાએ કીધું કોઈ કહે છે હાલો મારા સડા આપણા રૂઠડા સાયરને મનાવી એને કરીએ અંતરથી આરામ કરીએ હાથ પકડી ગુજરબા શાયર કોણ બને મારા બાપ જીવાની મારી ઘરે નાગલાલિયા માંડવાની મારી માતા પાયના બલિદાની મારી બા ધનભાઈના બલિદાન દીધો બાપની દીકરીનો મોઢ હતો મોઢની માઈમાં અસાસ આગ લાગી પણ હાથ પાડ્યો બાજુમાં કોઈ બળે મારી નહીં અને ત્યારે મારી બા ધનભાઈ દીકરી હતી ને પોતે કરણીયો પડ્યો હતો ને બધ ભરી ગયો પોતે હરકી ગઈ પણ બાપની દેવીના મસ્કાને દાગ નો પડવા દીધી આ આપણી દેવી પૂજક સમાજની દીકરી છે બાપ જગતમાં મારા બાપ જીવલા દાબલાની મારા બાપા ઠાકર સીસા થડાની મરી નાયતજી મારા દાદા જીવાનાથ ગાણી મારા બાપા જીવાનાથ ગાણી એ મારી વસ્તી માથે કોઈ હેરું માંડે જેમ ખરેખરની જગ્યામાં મારા બાપ જીવા એકલા હતા ને અને ઓલી શેષની વાર આવી હતી અને કદાચ તમારી વસ્તી માથે કોઈ લાગ્યો લાગ માંડે અને કોઈ ભાગ્યો ભાગ માંડે
અને જો લાગ્યાનો લાગ પૂરો થવા દઉં ને તેમને બાપ જીવાની દેવી મને બાપ દામની દેવીને જગતમાં ખોટ લાગી જાય બા ખોટ લાગી જાય બા ખોટ લાગી જાય બા બાબાના વેરાગની બાબાના વેરાગની પરિરાગની મંગળના વેરાગની મારા બાપ જુવાના મારી મારા બાપ જીવા એક લગી મરી નાખી છેતરી તે ઘા માર્યો તો મારા બાપ જીવાને ધરતી મસ્ત બધું કરી નાખ્યું ઈ લડતા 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 ઈ ધણ છે 50-50 કિલોમીટર ધણ લઈ લીધું મારા બાપ જીવાનું કે કદાચ મારી વસ્તુ પાસે કોઈ વગર વાગે હેરું માંડે કોઈ લાગ માંડે મને બાપ જીવલાની મને પાવાની કરીને હાથ પાડે તો જગત ની અંદર એક થી મારા બાપ જીવલા પાસે આવી ને મારી પાવાની દેવી અને જો મારી વસ્તુ પાસે આવી ઊભી નો રહી જાવ ને કેટલે ગઢ પાવાની દેવીને કોઈ લાગી જાય બા હોગોના એ શાલ સતરની મરી હોગોના માંગના શાલ સતરની મારા બાપ અને ઈ મારો બાપ જીવો એ સડે તેલને સૂર સબનું વજનકી એ અગ્નિનો જાયો હનુમાન સબનું વજનકી રામના છોટા હનુમાન સબનું વજનકી જય બજરંગી મારો કલાડિયા કોનો દીકરો ધડ્યો મારો બાપ જીવો એ મારી વસ્તીના ખોળે ખોળે અને ખોડીએ ખોડીએ વાહો ન કરું ને તેના બાપ જીવાને જગતમાં ખોટ નાખી લે બા આ મારા બાપ જીવા મારા બાપ હિમા બોઝાની મરી ગણો દના નવરંગા નવાની
મારા બાપા એ ભીમા બોજાની બરે તું તો મારો સુખ નો સંગાતી છે હો મારી ઉતારી મેલડી મારી માં કટડી મારી માં ખોડિયા મારી માં ખોડિયા મારા બાપ બોલાય બાપ ગરીબ સુસુ હોય છે ઝૂંપડામાં એક લાકડા હાડું થઈ ઉગલા ઉગલાના વાળામાંથી લાકડું કાઢ્યું મરી આ તો ઉગલો ઉગલો જોઈ ગયો વગર વાગે ઢોલનો ઘા કર્યો આંખમાંથી બોર બોર જીવડા હુડા મરી ગયા એ મારા ભીમડાના ભાગમાંથી વહી ગઈ ને મરી હા કદાચ કોઈ લાગ્યો લાગ માંડે કોઈ ભાગ્યો ભાગ માંડે અને બાપ જો મેલડી જો ઠાલા કરીએ સહસર કરું તો લાગ્યાનો લાગ પૂરો થવા દઉં તેથી બાપ ભીમલાની ની મને મેલડીને ખોઈ લાગી ગઈ ભાગ ખોઈ લાગી ગઈ ભાગ ખોઈ લાગી ગઈ ભાગ ઢોલના હિસાબની નારી મારી ઉગલી મારા બાપ ભીમલાય ગલની દીવી મારી માતા યાના પોકારની દીવી કારણ કે ભાઈ બડા અમારા બાપ કેટલા વનવાસી મારા બાપ હુમલા ઠાકરાની દેવી મારી હમડિયાળાની કારણ કે ભાઈ ઝાડ વાયુ હોય ને મારા બાપ કેટલાને ઝાકારો આપો નબળો નબળો ગણે મારા બાપ કેટલા ને નબળો ગણે કે આપણે ઝાડ ભાયું ઝાડ આપણું હતું વણોની જગ્યામાંથી મારા બાપ કેટલા ને ઝાકારો મળે ઓશિયા રાહુડા પાડવા મળે ભાઈ કે હે મારા બાપના દીકરાઓ આવણોદની જગ્યામાંથી મારા બાપનો ભાગ લાવો મારા બાપના દીકરાઓ મારા બાપનો ભાગ લાવો
એની વણોની જગ્યામાં મારા બાપ કેટલાય બાપનો ભાગ માંગ્યો ધોળી જમણીની લીલ તોડીને આપી દીધી ઓ બાપ. ધોળી જમણીની લીલ આપી ને લીલ ભેગી મારા બાપ કેટલાની દેવી મારી માં હકતની છોકરી સાઉન્ડ આ લાઈન મારા કેટલા ધોળાની જગતું માથે હાજ ને મારો પૂજાપો માજ ને મારા બાપ મારા દીકલા વણોની જગ્યા મેલી પાછું પડી જોતો ને તારી ખોડિયાર કહું છું ના અને તારા ડગલે તારા હગડે જો આઈલી ન આવું તેથી મને ખોડિયાર સાઉન્ડ કોઈ બાપ જેમ ધોળાની જગ્યામાં મરી નાય તો તેડાવી મારા બાપ કેટલાએ મદાન નવહેરી નાય તેડાવી ધોળાની જગ્યામાં દેવીનું મદાન કર્યું. જેમ આવો ઉસરંગ છે એવો ઉસરંગ રાજની માલિકા અલુજી મનમતી રાજા માણકી ઘોડી માથે સવાર થઈ ધોળાની જગ્યામાં આવે બતાય મને કેટલા તારી જેવી બતાય કેટલા તારી પાસે દેવી હોય તો તારી દેવી બતાય અટાણે સંસાર કરી છે પરમાત્મા કો રૂપે રાજા કરણની વેળા થાય તને ફાંસીનો હુકમ દેવામાં આવ્યો છે મારા બાપ. પણ ભાઈ જેને દેવીનું જોર હોય ને દેવીના ખોખરા મરનામાં જેને હોશિયાર આહુડા પાડવા મનો મારો બાપ એ હું નબળો મારો બાપ નબળો પણ મારા બાપની દેવી તું નબળી બની. પ્રભાતના પોરે મારી નાથ હલુજી મલુજી માણકી ઘોડી માથે સવાર બની આવી. હલુજી મલુજી માણકી ઘોડી માથે સવાર થઈને આવે પ્રભાતનો પોર ઉગે રાજા જાનની વેળા થાય છે. બતાય કેટલા તારીખ ધોળાના સોફમાં ઘોડીનું પ્રમાણ માંગ્યું મારા બાપ કેટલાને દેવી એવી ખમા મારા કેટલા ઓશિયાર રાહુલા પાડતો ને હું ખોડિયાર મારા બેન પ્રમાણ માંગ્યા ભાઈ ત્યાં માણકી ઘોડીના પેટમાં હું વસેરો ત્યારે મારા બાપ કેટલાને દેવી આવી ખમા મારી નાય એકવાર ટકોરો મારો અને એકદમ ખાનાનો હોકારો નો દઉં નથી દાદા કેટલાના ભાગ નાચ અલુજી મલુજી ફરમાન માંગે છે મારા બાપ કેટલા પાસે ખમા મારી નાચ આ માણકી ઘોડીના પેટની માલિકા શારે કોઈ ધોયેલા પીપળાના પાન જેવું તિલક કેરીની ફાઈટું જેવી આંખું છે. રાતના માણસો રાજા એમ કહેવાય કે ઘોડામાંથી એઠા ઉતરી તલવારનો દાડકો એ મારે મારી નાખ માણકી ઘોડીના બે ભાગ લાકડી નાખા ધોળાની મારી ઉંચાના ધારાની દેવી ખાલી દંડિયામાંથી હોવાના મારે તેથી મનાય કે મારા બાપ કેટલાના ભાગને દેવી મારી હા પૂર્વીના હોવાની દેવી અરે મારા દાદા
મારી હંગા ભાગલાને પૂજી દીધી બાપ એ ભગલાની દીવી એ યલદાની દીવી એ મેલડી દીવી એ ભગલાની દીવી એ મૈયાર બની એ ગોવાલ બની એ ભગલાની દીવી એ યલદાની દીવી અને એમાંય મારી ભંડારીયા કહેવાની મેલડી સાહેબ મારા બાપ વનિયાનો છે ને હૈયાનો હાર કહેવાય ઈ મારી મેલડી સાહેબ ભીમા મેલડી મને જ્યારે વખાણ કરતા અમારા માનસુરભાઈ પણ બનેરા છે આગળ બધાનો ભાવ છે કેવો મન મારે દોષ હવે મેલડી તારો માલ મન મારે દોષ હવે હાલ તારા પુતિયા બોકડાનો બોલાયેલી બાંધવાની તો ન્યા વાત રહી ભાઈ માં એમ કહે છે કે મારો મને પુતિયો બોકડો વનમાં રહેતો સરસો હોય અને ભાઈ મેલડી તો એમ કહે છે કે કદાચ મારા નામ માથે બુટિયો બોકડો વનમાં રેઠો મેલો હોય અને કોઈ મારા બુટિયા બોકડાનો કાન ચાલે અને જીવતાના જો માથા નો ઉતારી લઉં ને ભલામણા દીદી મને મેલડીને ખોટ પડી ગઈ ભાઈ મારી થોડી નામ ડાનની એ મારી મેલડી કોઈ મારી નાટ આવે બે હાથ અને ત્રીજું મસ્તક મને જો ખોઈડીની જગ્યામાં મને મેલડીને નમાડે અને ખમાની મારી પાસે જો ખોઈડ પડવા દઉં ને એ જો ખાલી કલિયાની નાગની મેલડી મારું ઘર મારી દઉં મારી નાટ મારી નાટ મને બાળકા ગામના એ સિમાલે એ લઈ જઈ મારી મેલડી મને શેતરતી વાડીઓ ખેડાઈ જાય ખેતર ખેડાઈ જાય પણ મારી મેલડીનો રાફડો થોડીની જગ્યામાં નો ખેડાય મારી નાચ ખેડાય મારી નાચ એ કોઈ આંગળી લાંબી કરે અને વેઢાનો નહીં જો એના પોસાનો હિસાબ નહીં એના બાવડાનો હિસાબ લેવા નો જાવ ને તેથી મને ખોઈડી વાળી મેલડીને ખોઈડ પડી જાય મારી નાચ પડી જાય મારી નાચ વિશ્વાસીને ભલામણા ધર્મ નો વેરે કારણ કે ગજી પુતો 52 પાનાનો એમાં હુકમનો એકો મળી મેલડી છે મારી નાથ કદાચ મારી નાથ માટે કોઈ ખોટું કરે અને મને ખોઈને વાલીને જો પૂરો મારે એ દાબી બોલાવે અને જમણી હોકરા નો કહું ને એ કદી મને ખોઈને વાલી મારી નાગડીને ખોટ પડી જાય મારી નાથ પડી જાય મારી નાથ
હું ધોઈને વાળી મને કપોરો મારે અને ઈ મારી થોડી વાળી મારી ખાલી કરંડિયાની નાગણી મિત્રો